હેલો ફ્રેન્ડ્સ, પ્રવીણ આહિર કિચન યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે। જય શ્રી કૃષ્ણ। મિત્રો, આજે આપણે બનાવીએ છીએ પાપડીનું શાક। અને જો મિત્રો તમને મારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો। અને હા મિત્રો, મારી ચેનલમાં નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો। તો ચાલો બનાવીએ પાપડીનું શાક। મિત્રો, મેં આ ડુંગળીની પ્યોરી બનાવી લીધેલી છે। આ 3 ડુંગળી છે, એની 3ની પ્યોરી બનાવેલી છે। આ 2 ટમેટા લીધેલા છે, એની પ્યોરી બનાવી લીધેલી છે। આ લીલા ધાણા અને અડધા લીંબુનો ભાગ લીધેલો છે। આ ખાંડ 1 ચમચી, જીરું 1 ચમચી, 1 ચમચી રાઈ, અડધી ચમચી ગરમ મસાલો, 1 ચમચી લાલ મરચું પાવડર છે। આ નિમક છે, સ્વાદ પ્રમાણે આપણે લેવાનું। 1 ચમચી ધાણા જીરું પાવડર છે અને અડધી ચમચી હળદર લીધેલી છે અને થોડી 2 ચૂટકી હિંગ લીધેલી છે। અને આ પાપડી ગાંઠિયા છે અને આ દહીં લીધેલું છે અને પાણી અને તેલ, આટલી વસ્તુની જરૂર આપણે પડશે। મિત્રો, શાક બનાવવા માટે સૌથી પહેલાં આપણે ગેસ ચાલુ કરીશું અને એની ઉપર મેં આ પેન મૂકેલી છે, એમાં આપણે તેલ નાખીશું। અડધા ચમચા જેટલું આપણે તેલ નાખવાનું છે। પછી આપણા ઘરમાં વધારે તેલવાળું ખાતા હોય તો વધારે તેલ નાખવાનું। હવે આપણે તેલને ગરમ થવા દેશું। મિત્રો, આપણું તેલ ગરમ થઈ ગયું છે। સૌથી પહેલાં આપણે રાઈને જવા દેશું। રાઈ ફૂટી જાય એટલે આપણે જીરાને જવા દેશું। પછી આપણે હિંગ જવા દેશું। પછી આવી રીતે બધું ફૂટવા દેશું। આમાં તમે મીઠા લીમડાના પાનને પણ નાખી શકો છો। મારે આગળ ફ્રેશ મીઠા લીમડાના પાન નહોતા એટલે મેં નથી નાખેલા। હવે આપણે આ ડુંગળીની પ્યોરીને જવા દેશું। એને સારી રીતે થવા દેશું। એકાદ મિનિટ માટે આવી રીતે થવા દેશું, જેથી આ ડુંગળીનો કાચો સ્વાદ જતો રહે। હવે આવી રીતે એકાદ મિનિટ થઈ ગઈ છે। હવે આપણે આ ટમેટાની પ્યોરીને જવા દેશું। એને પણ એમાં સરસ સેટ થવા દેશું। એને પણ આવી રીતે એકાદ મિનિટ માટે થવા દેશું। મિત્રો, આ શાક રોટલા, રોટલી, પરોઠા સાથે તમે ખાઈ શકો છો। ક્યારેક આપણે કયું શાક કરવું એવો વિચાર હોય ત્યારે તમે પાપડી ગાંઠિયાનું શાક કરી શકો છો। અને મિત્રો, પાપડી હાજર ના હોય તો તમે આમાં ચવાણું પણ નાખી શકો છો। આવી રીતે એકાદ મિનિટ માટે આને થવા દેશું। શાક ફટાફટ થઈ જાય છે અને ખાવામાં ખૂબ સારું લાગે છે। આવી રીતે સરસ ટમેટાની પ્યોરી પણ સરસ સેટ થઈ ગઈ છે। હવે આપણે હળદરને જવા દેશું। સ્વાદ પ્રમાણે નિમક જવા દેશું। હવે આવી રીતે મિક્સ કરી લેશું।
તમે પ્યોરીની જગ્યાએ ટમેટા અને ડુંગળીની પ્યોરીની જગ્યાએ તમે નાના નાના બારીક સુધારીને એકદમ ઝીણું સુધારીને પણ નાખી શકો છો। હવે મિત્રો આ મેં લસણ અને આદુ અને લાલ મરચું પાવડરની પેસ્ટ તૈયાર કરેલ છે, એને જવા દેશું। આનો સ્વાદ બહુ સરસ આવે। આમાં પેસ્ટ તૈયાર કરી લીધેલી છે। આ એ બધું આવી રીતે સરસ થવા દેશું। હવે પ્યોરીમાંથી આપણે તેલ છૂટું પડી ગયું છે, આપણી ગ્રેવીમાંથી, સોરી પ્યોરી નહીં, આપણી ગ્રેવીમાંથી તેલ છૂટું પડી ગયું। હવે મિત્રો આપણે આ દહીં લીધેલું છે એમાં આપણે પાવડર મસાલા બધા જવા દેશું। આ ધાણા જીરું પાવડર છે, આ લાલ મરચું પાવડર છે, એને સારી રીતે મિક્સ કરી લેશું। આ દહીંની જગ્યાએ તમે છાશનો પણ ઉપયોગ કરી શકો છો, પણ મિત્રો આવી રીતે તમે ક્યારેય શાક ના બનાવ્યું તો ચોક્કસથી બનાવજો। હવે આપણે આને સારી રીતે મિક્સ કરી લેશું। દહીંમાં તમે મસાલો નાખી ધાણા જીરું પાવડરને નાખીને આવી રીતે શાકમાં જવા દેશો તો દહીં ફાટશે નહીં આપણા શાકમાં, અને સારી રીતે આવી રીતે સેટ થઈ જશે અને સ્વાદ પણ બહુ મસ્ત આવશે। આ શાક ફટાફટ થઈ જાય મિત્રો। હવે આવી રીતે 1 મિનિટ માટે થવા દેશો। હવે મિત્રો આમાં તેલ છૂટું પડી ગયું છે બધું, અને હવે આપણે આમાં પાણી નાખી દેશું। પોણો કપ મેં પાણી નાખેલું છે। હવે આપણે આને 1-2 મિનિટ માટે આવી રીતે થવા દેશું। તો મિત્રો આપણે આ સરસ બધું તેલ છૂટું પડી ગયું છે, તમે જોઈ શકો છો। હવે એમાં આપણે આ ખાંડને જવા દેશું, ગરમ મસાલો જવા દેશું, હવે આવી રીતે 1-8 મિનિટ માટે ફરી થવા દેશું। મિત્રો હવે સરસ બધું થઈ ગયું છે, આપણે તેલ પણ છૂટું પડી ગયું અને સરસ આપણે શાક તૈયાર થઈ ગયું છે। પછી આપણે જ્યારે સર્વ કરવાનું હોય ત્યારે જ આ પાપડી નાખવાની છે। હવે એમાં જવા દેશું અને એને સારી રીતે મિક્સ કરી લેશું। આપણે જ્યારે જમવા બેસીએ ત્યારે જમવાની વાર હોય 5 મિનિટની, ત્યારે જ આપણે આ પાપડી નાખવાની છે। હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને અડધા લીંબુના રસને એમાં જવા દઉંશું। મિત્રો આવી રીતે ક્યારેય ના બનાવ્યું હોય તો જરૂરથી મિત્રો બનાવજો। અને થોડા લીલા ધાણા જવા દેશું। હવે આપણે આ પેનને નીચે લઈ લઈએ। મિત્રો આવી રીતે 1-2 મિનિટ માટે આપણે આ પેનને ઢાંકી દઈશું। 1-2 મિનિટ પછી આપણે આ પેનને ખોલીને જોઈ લઈશું। 1 મિનિટ પછી આપણે આ પેનને ખોલીને જોઈ લઈશું। 1 મિનિટ પછી આપણે આ પેનને ખોલીને જોઈ લઈશું। 1 મિનિટ પછી આપણે આ પેનને ખોલીને જોઈ લઈશું। 1 મિનિટ પછી આપણે આ પેનને ખોલીને જોઈ લઈશું। 1 મિનિટ પછી આપણે આ પેનને ખોલીને જોઈ લઈશું। 1 મિનિટ પછી આપણે આ પેનને ખોલીને જોઈ લઈશું। 1 મિનિટ પછી આપણે આ પેનને ખોલીને જોઈ લઈશું। 1 મિનિટ પછી આપણે આ પેનને ખોલીને જોઈ લઈશું। 1 મિનિટ પછી આપણે આ પેનને ખોલીને જોઈ લઈશું। 1 મિનિટ પછી આપણે આ પેનને ખોલીને જોઈ લઈશું। 1 મિનિટ પછી આપણે આ પેનને ખોલીને જોઈ લઈશું। 1 મિનિટ પછી આપણે આ પેનને ખોલીને જોઈ લઈશું। 1 મિનિટ પછી આપણે આ પેનને ખોલીને જોઈ લઈશું। 1 મિનિટ પછી આપણે આ પેનને ખોલીને જોઈ લઈશું। 1 મિનિટ પછી આપણે આ પેનને ખોલીને જોઈ લઈશું
મિત્રો તો હવે આપણું શાક તૈયાર થઈ ગયું છે। હવે આપણે આને નાના બાઉલમાં લઈ લેશું। તો મિત્રો મેં આ બાઉલમાં શાકને લઈ લીધેલું, ઉપરથી આપણે થોડા લીલા ધાણાથી ગાર્નિશ કરી લેશું। તો મિત્રો આ પાપડી ગાંઠિયાનું શાક તમને કેવું લાગ્યું એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો। અને આવી જ નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા। ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ।